सदानन्दाम्बोधिः स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराज्ञनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी जय श्री हरि कृष्ण महाराज नी जय श्री घनश्याम महाराज नी जय। બધાય ભક્તોને ખૂબ એથી જય સ્વામિનારાયણ। સદગુરુ આધારાનંદ સ્વામી શ્રી હરિચરિતામૃત સાગર ગ્રંથની અંદર પૂર્વ પાંચમું અને તરંગ 41 એમાં કાળા તલાવ ગામની અંદર નારાયણ સરોવર એની અંદર દેવપોઢી એકાદશીના દિવસે મોટો ઉત્સવ કરવો છે આવો વિચાર કરીને પત્ર લખે છે કચ્છના ગામડાઓમાં હરિભક્તોને। અને ત્યાર પછી આગળ આધારાનંદ સ્વામી કથા લખે છે, મુક્તમુનિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે, પૂર્વ પાંચમું તરંગ 42। શ્રી હરિ કે જો પાસહી સબ હરિ જન સો આયે હરિ કે પરે ચરણ મહી શાંતિ સબ હી પાયે હરિ કે પરે ચરણ મહી શાંતિ સબ હી પાયે પત્ર લિખે શ્રી હરિ ઇમી હરિજન જીતને રહાઈ શિષ્ય હો તુમ જીતને રામાનંદ સ્વામી કે તાઈ શિષ્ય હો તુમ જીતને રામાનંદ સ્વામી કે તાઈ। કચ્છના બધા હરિભક્તો શ્રીહરિ પાસે આવ્યા, સૌ શ્રીહરિના ચરણમાં પડ્યા અને તેનાથી તેમને બધાને શાંતિ થઈ। શ્રીહરિએ જે પત્ર લખ્યો હતો તેમાં એવું જણાવ્યું હતું કે તમે જે રામાનંદ સ્વામીના શિષ્ય હરિભક્ત હો તે સૌએ કાળા તળાવ આવવું, જે વિમુખ હોય તેમને અહીં ન આવવું અને જે વિમુખ હોય તેને રઘુનાથ દાસને સેવવા। પત્ર સાંભળીને હરિભક્તો મનમાં વિચારવા લાગ્યા કે જો આપણે કાળા તળાવ નહીં જઈએ અને ઘેર રહેશું તો વગર વિમુખ કરે વિમુખ થઈ જઈશું, આમાંથી બચવાનો કોઈ અવકાશ જ નથી, નારાયણ સરની યાત્રા કર્યા વિના છૂટકો જ નથી। આવું સમજીને સમગ્ર હરિભક્તો નારાયણ સરની યાત્રા કરવા કાળા તળાવ આવે। મહારાજે રામાનંદ સ્વામીના આશ્રિતોને પત્ર લખ્યો છે, ભુજ તરફ વિચરણ કરવાનું શ્રીજી મહારાજનું મુખ્ય કાર્ય તો એ હતું કે રામાનંદ સ્વામીનો વિયોગ થયા પછી ભુજના હરિભક્તોને, કચ્છના હરિભક્તોને રામાનંદ સ્વામીના વિયોગનું દુઃખ ઓછું થાય, પોતાના સ્વરૂપની ઓળખાણ થાય અને પોતાની મૂર્તિમાં હેત થાય એ કાર્યને લઈ શ્રીજી મહારાજ પોતે કચ્છમાં પધાર્યા છે।
બીજું એક મહત્વનું કાર્ય એ છે કે રામદાસજી સ્વામીએ જે શ્રીજી મહારાજ ઉપર રઘુનાથદાસજીની ઉપાધિઓ વિશેનો પત્ર લખ્યો હતો, એ રઘુનાથદાસે પણ અતિ ગુજરાત ક્ષેત્રથી દૂરનો આ કચ્છ પ્રદેશ, એમાં રામાનંદ સ્વામીના ઘણાક આશ્રિતો હોય એ બધાના માઇન્ડને ફેરવવા માટે, એ બધાને શ્રીજી મહારાજમાંથી તોડવા માટે દૂર રહ્યા થકા જબરજસ્ત નેગેટિવ પ્રવૃત્તિ શરૂ કરી હતી. એ પ્રવૃત્તિના અટકાવ માટે, એ પ્રવૃત્તિની અંદર ભોગ ન બની જાય સાચા મુમુક્ષુઓ, એવા મુમુક્ષુઓને બચાવવા માટે ભગવાન શ્રી હરિ વિચરણ કરી રહ્યા છે. કાળા તળાવ ગામમાં મહારાજ છે, નારાયણ સરોવર બહુ નજીક છે. નારાયણ સરોવર એ ગુજરાતના કચ્છ જિલ્લાના લખપત તાલુકાની અંદર આવેલું છે. બહુ મોટું આ તીર્થસ્થાન છે, જે ગઈકાલ આપણે સાંભળ્યું હતું, જે મહારાજે પોતે જ વાત કરી હતી કે આ જે સરોવર છે એ સરોવરની અંદર પૃથુ રાજા, એની ત્રીજી પેઢીના રાજા બહર્ષિ હતા, એમના 10 પુત્રો પ્રચેતાઓ એમને પુત્ર પ્રાપ્તિ માટે ત્યાં તપશ્ચર્યા કરી હતી, અને ભગવાન રુદ્રએ પ્રગટ થઈને, ભગવાન શિવે પ્રગટ થઈને એમને રુદ્રગાન સંભળાવ્યું હતું અને મનોકામના પૂરી થવાના આશીર્વાદ આપ્યા હતા. એ લોકોએ એ જગ્યાએ નારાયણ સરોવરના જળમાં 10,000 વર્ષ સુધી તપ કરેલું, અને ત્યારે ભગવાને પ્રગટ થઈ રાજી થઈ એમને બધાને એમની કામનાઓની પૂર્તિ માટેના આશીર્વાદ દીધા હતા. સમય જતાં એમને ઘેર દક્ષ પ્રજાપતિ નામના પુત્ર પ્રગટ થયા. આવી રીતની કથા શ્રીમદ્ ભાગવતમાં છે. શ્રીમદ્ ભાગવતની અંદર જે વર્ણન કરેલા 5 સરોવરોનું મુખ્ય વર્ણન આવે શ્રીમદ્ ભાગવતમાં, માન સરોવર, બિંદુ સરોવર, પુષ્કર સરોવર અને પંપા સરોવર અને નારાયણ સરોવર, એ 5 જે મુખ્ય પવિત્ર સરોવરો માનવામાં આવ્યા છે, જે સનાતન હિન્દુ સંસ્કૃતિના અગત્યમાં અગત્યના સરોવરો, જ્યાં અનેક ધાર્મિક લોકો વર્ષમાં એક વખત સ્નાન કરવા માટે જાય છે, એમાંનું એક સરોવર એટલે નારાયણ સરોવર છે. કાર્તિક પૂર્ણિમાએ ત્યાં 3 દિવસ સુધીનો બહુ મોટો મેળો આજે પણ ભરાય છે. ભારતભરના સાધુ સંન્યાસીઓ અને આસ્થાવાળા વ્યક્તિઓ ત્યાં નારાયણ સરોવર આવે છે, ત્યાં શ્રાદ્ધ આદિ પણ થાય છે. એ નારાયણ સરોવરમાં ત્રિકમજી લક્ષ્મીનારાયણ, ગોવર્ધનનાથ, દ્વારકાનાથ, આદિનારાયણ, રણછોડરાય, લક્ષ્મીજી એમના મંદિર છે. એ કચ્છના જે રાજા થયેલા, એ રાજાની રાણીએ આ મંદિરો બનાવેલા વર્ષો પહેલાં, અને આવી રીતે ત્યાંના ઇતિહાસો છે. ત્યાં નારાયણ સરોવર અનેક ભક્તો જાય છે. એ નારાયણ સરોવરથી પાકિસ્તાનની બોર્ડર બહુ નજીક છે. આજે પણ ઘણા બધા શ્રદ્ધાળુ લોકો ત્યાં જાય છે. આ કાળા તળાવ ગામે મહારાજે નારાયણ સરોવરને વિશે દેવસઈની એકાદશીના દિવસે મોટો ઉત્સવ કરવાનો નિર્ધાર કર્યો. એ નારાયણ સરોવર એ જગ્યાએ છે જ્યાં સિંધુ નદી સાગરને ભેગી થાય છે, એના તટ ઉપર જ, એ સંગમ જે છે એ સંગમના તટ ઉપર જે સરોવર છે એ નારાયણ સરોવર તરીકે ઓળખાય છે. એ નારાયણ સરોવરની અંદર સ્નાન કરવા માટે શ્રીજી મહારાજે પત્ર લખ્યો બધાને, પણ મહારાજે જે ટકોર કરી છે ને જબરી કરી છે. મહારાજ કે જે રામાનંદ સ્વામીના આશ્રિત હો એ બધા આવજો, અને જે રામાનંદ સ્વામીના આશ્રિત ના હોય અને વિમુખ હોય એ બધા રઘુનાથદાસને સેવજો. એટલે બધાએ પત્ર વાંચ્યો. હવે જે કોઈ મહારાજ પાસે ના આવે એનો સીધો અર્થ શું થઈ ગયો? એ રઘુનાથદાસનો માનસ છે. એટલે બધાએ વિચાર્યું, ઘણા પાસે કદાચ એવું હશે કે અત્યારે નહીં પછી જશું, પણ વિચાર્યું કે આપણે જો આ ટાઈમે નહીં જઈએ તો આપણી ગણતરી વિમુખમાં થઈ જશે. મહારાજની જોડે ભેગા થવાવાળા કદાચ શ્રીજી મહારાજ ના માને કે આ વિમુખ છે, પણ મહારાજ આગળ આવેલા હરિભક્તો તો માને જ કે આવડો મોટો મહારાજે પત્ર લખ્યો ને આવડો મોટો ઉત્સવ કરવાના છે, અને ત્યારે આટલા આટલા ના આવ્યા. એટલે આ બધાય રઘુનાથદાસની માયાજાળમાં છે. એટલે રઘુનાથદાસ પોતે વિમુખ છે, અસુર છે,
એટલે આ બધાએ પણ એના યોગે કરીને આસુરી ભાવને પામી ગયા છે આવું બીજા હરિભક્તો વિચારી લે. આવો વિચાર કરીને ગણાક પાસે ટાઈમ નહોતો, એ વિચારતા તક પછી જશું, હતા દૈવી, ભગવાનને સન્મુખ હતા, તોય કે હવે છૂટકો નથી, જવું તો. કારણ કે કલમ જ એવી લખી છે કે રામાનંદ સ્વામીના આશ્રિત હોય આવજો, અને જે રામાનંદ સ્વામીના આશ્રિત ના હોય ને રઘુનાથ દાસનો સમાગમ પૂર્ણ કરજો, રઘુનાથ દાસની ખૂબ સેવા કરજો ને એને સેવજો. આટલા તો મારા દયાળુ પાછા આટલું કહી દીધું. ભગવાન છે ને બહુ મર્મજ્ઞ છે. શ્રી હરિ કો નહીં નિશ્ચે જાકુ, ધ્યાન મે સો બેઠાએ તાકુ, રામાનંદ સ્વામી તેહિ દ્વારા, રામાનંદ સ્વામી તેહિ દ્વારા, નિજ મૂર્તિ કો અડગય પારા, નિજ મૂર્તિ કો અડગય પારા, નિશ્ચય કરાય સો તૂટે નાહી, હરિજન કો ખચિત મન માહી, વાર વાર સો હરિ કે ચરના, વાર વાર સો હરિ કે ચરના, નમે જો દિન વચન ઉચરના, નમે જો દિન વચન ઉચરના. તે વખતે જે ભક્તોને શ્રીહરિના પરમેશ્વર પરનાનો નિશ્ચય યથાર્થ રૂપમાં ન હતો, તેને શ્રીહરિએ ધ્યાનમાં બેસાડ્યા, અને સદગુરુ રામાનંદ સ્વામી દ્વારા તેમને પોતાના સ્વરૂપનો અડગ અને સુદૃઢ નિશ્ચય કરાવ્યો. એ આવેલા ભક્તોમાં ઘણાક લોકો ફક્ત એટલું જ જાણતા હતા કે રામાનંદ સ્વામીએ આ સહજાનંદ સ્વામીને નારાયણ મુનિને પોતાની ગાદી આપી છે, ગુરુએ ગાદી આપી છે એટલે આપણે એને માનવા જોઈએ, બસ આટલી જ સમજણ એની પાસે હતી. એની પાસે આ પરબ્રહ્મ છે, આ અક્ષરધામના અધિપતિ છે, આ સર્વ અવતારના અવતારી છે, આવી કોઈ સમજણ નહોતી. ભગવાન તરીકેની સમજણ નહોતી, ગાદીપતિ તરીકેની સમજણ હતી, અને રામાનંદ સ્વામીમાં વિશ્વાસ હતો કે રામાનંદ સ્વામીએ આ નીલકંઠ વર્ણિના બહુ વખાણ કરેલા છે, પોતાની ગાદી આપેલી છે એટલે બહુ મોટા મહાપુરુષ હશે. હજુ આપણને અનુભવ નથી, પણ રામાનંદ સ્વામી કહે છે હશે, પણ પરબ્રહ્મ તરીકે હા નહોતી પડી. ઘણા બધા એવા હતા. હવે ભગવાનને તો ખાલી એવો નિશ્ચય નથી કરાવવાનો કે રામાનંદ સ્વામી જેવો હું છું એમ, મહારાજને તો એવો નિશ્ચય કરાવવાનો છે રામાનંદ સ્વામી જેને ઈષ્ટ તરીકે સ્વીકારે છે એવા શ્રીકૃષ્ણ, એના પણ અવતારી હું છું. સૌથી મોટો અવતાર શ્રીકૃષ્ણ, અને શ્રીકૃષ્ણનો પણ અવતારી હું છું, આવું જીવના હૃદયમાં ઠચ કરાવવાનું છે. મહારાજ જે છ હેતુથી આ પૃથ્વી પર પ્રગટ થયા, એમાંનો એક હેતુ પોતે સર્વ અવતારના અવતારી છે, જીવ પ્રાણી માત્રને જણાવવું, આ મહારાજનું મુખ્ય કર્તવ્ય હતું. એટલે મહારાજે બધાને ધ્યાનમાં બેસાડ્યા, ધ્યાનમાં બેસાડ્યા એટલે સદગુરુ રામાનંદ સ્વામી પ્રગટ થયા, દરેકના હૃદયમાં રામાનંદ સ્વામીએ દર્શન દીધા, શિષ્યો બધા ખુશ થઈ ગયા કે રામાનંદ સ્વામીના દર્શન થયા. કેટલા દિવસો એ સ્વામી તો અંતર્ધ્યાન થઈ ગયા છે, અરે ગુરુ મહારાજ તમે તો પ્રગટ છો. રામાનંદ સ્વામી કે અમે તો પ્રગટ છીએ, પરોક્ષ થયા જ નથી. ભગવાન અને ભગવાનના મોટા પુરુષ ક્યારેય પરોક્ષ થતા નથી. આપણી શ્રદ્ધા જો પ્રગટ હોય તો ભગવાન અને સત્પુરુષ પ્રગટ છે, આપણી શ્રદ્ધામાં જો ખામી હોય તો ભગવાન અને સત્પુરુષ આપણી નજરની સામે હોય ને તો એ પરોક્ષ છે. આપણી નજરની સામે ન દેખાતા હોય પરંતુ આપણી શ્રદ્ધા જો પ્રગટ હોય તો ભગવાન અને મોટા પુરુષ જે તે સમયે, આજે, ભવિષ્યમાં અને ભૂતકાળની અંદર પણ જેને જેને શ્રદ્ધા પ્રગટ રાખી છે એના કાર્યો ભગવાન અને મોટાએ કર્યા છે, કર્યા છે. બહુ મોટા મોટા પાસેથી સાંભળ્યું છે, કાને શાસ્ત્રમાં તો વાંચ્યું છે પણ મોટા મોટા પાસેથી સાંભળ્યું છે કે મોટા પુરુષો પ્રગટ છે. શું સમાજની અંદર એ વાતને મૂકવી કે જે વાત સર્વ પાચ્ય ન હોય એટલે વાત કરતા સંકોચ થાય. સ્વામી કે જીભ ઝાલીને બોલીએ છે, જેમ છે એમ કહીએ
તો અડધી સભા ઊભી થઈ જાય, અડધી સભા ઊભી થઈ જાય. એટલે સ્વામી કે જીભ ઝાલીને બોલીએ છીએ, પણ ભગવાન અને ભગવાનના મોટા પુરુષો, ભગવાનના અનાદિ મુક્તો પ્રગટ જ છે, એ પરોક્ષ થયા જ નથી, પ્રગટ પ્રગટ ને પ્રગટ જ. જ્યાં સુધી જીવાત્માની શ્રદ્ધા એ ભગવાન અને અનાદિ મુક્તોમાં અચળ હશે ત્યાં સુધી એ લોકો પ્રગટ છે, ગમે તે રીતે ગમે તે દ્વારે આપણા કલ્યાણ અવશ્ય કરે, આપણા સંકલ્પ અવશ્ય પૂરા કરે એવા એ છે. રામાનંદ સ્વામી પ્રગટ થયા, રામાનંદ સ્વામી પ્રગટ થઈને દરેકને નિશ્ચય કરાવ્યો, અરે શિષ્યો, અરે સેવકો, હે મારા વાલાઓ, આ તમને જે તમારી નજરની સામે જે સહજાનંદ સ્વામી દેખાય છે એ તો પોતે પરબ્રહ્મ છે, એ તો પોતે સર્વ અવતારના અવતારી છે. તમે આજ દિવસ સુધી જે વાતને ક્યારેય સાંભળી નથી એવી અચરજકારી આ મૂર્તિ છે, માટે એમાં હેત કરો, એ પરબ્રહ્મ પોતે છે. મારા જેવા તો એને કરોડો છે. આવું જ્યારે રામાનંદ સ્વામીએ પોતાના આશ્રિતોને સમાધિની અંદર ધ્યાનમાં કીધું ત્યારે દરેકને અળગ નિશ્ચય થઈ ગયો. તે હરિભક્તોના મનમાં એવો પરિપક્વ નિશ્ચય કરાયો કે જે ક્યારેય તૂટે નહીં. પછી તે હરિભક્તો વારંવાર શ્રીહરિના ચરણોમાં નમીને દીન વચન બોલવા લાગ્યા. આવો નિશ્ચય રામાનંદ સ્વામીએ કરાવ્યો, પણ રામાનંદ સ્વામી કરાવી ક્યારે શક્યા? ઓલા સ્વામીના આશ્રિતોને રામાનંદ સ્વામીમાં સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ હતો ત્યારે સ્વામી આવો નિશ્ચય કરાવી શક્યા. જો આપણી શ્રદ્ધા પ્રગટ ન હોય, આપણો વિશ્વાસ પ્રગટ ન હોય, તો આપણને મુક્તાનંદ સ્વામી ને ગોપાળાનંદ સ્વામી નહીં, સ્વયં શ્રીજી મહારાજ મળે ને તોય પણ આપણને મહારાજને મુક્તોનો નિશ્ચય ના થાય. કારણ કે આપણને જે મળ્યા છે એમાં આપણને શ્રદ્ધાને વિશ્વાસ જ નથી. આપણને જે મળ્યા છે, બોલતા ચાલતા મળ્યા છે, એમાં આપણને શ્રદ્ધાને વિશ્વાસ ન હોય તો કરોડ જન્મ આપણે મહારાજની ભેગા જન્મ લઈએ, મુક્તાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામીની ભેગા જન્મ લઈએ અને મહારાજ અને એ સંતોની સામે બેઠા હોઈએ, અરે એના એની એની જોડીઓ લઈને આપણે એની આરે ફરતા હોઈએ, પરંતુ એના વચનમાં એના જીવનમાં આપણને શ્રદ્ધાને વિશ્વાસ ન હોય તો આપણે ના મુક્તો દ્વારા મહારાજને ઓળખી શકીએ, ના મહારાજ દ્વારા મુક્તોને ઓળખી શકીએ, ના મુક્તો દ્વારા મુક્તોને ઓળખી શકીએ, આપણે કાંઈ પામી ના શકીએ. આ તો આ બધા વિશ્વાસુ છે સ્વામીમાં. એટલે રામાનંદ સ્વામીના કહેવાથી આ બધાએ નિશ્ચય પાકો કર્યો, ક્યારેય તૂટે નહીં એવો કર્યો. પછી તે હરિભક્તો વારંવાર શ્રીહરિના ચરણોમાં નમીને દીન વચન બોલવા લાગ્યા. આ હરિભક્તો તો ઘણાક આવવાના જ નહોતા, પત્રનું આવું વાંચીને આવ્યા, એમાંય પાછી સમાધિ કરાવી, એમાંય ધ્યાનમાં રામાનંદ સ્વામીના દર્શન કરાવ્યા અને રામાનંદ સ્વામી નિશ્ચય કરાવ્યો, એટલા બધા રાજી થયા, એટલા બધા રાજી થયા. એમને એવું લાગ્યું કે જાણે અમારા હાથમાં બહુ મોટો ખજાનો આવી ગયો, બહુ મોટો અમારા હાથમાં ખજાનો આવી ગયો. ઇન્ડિયાની અંદર એક ગામની અંદર એક ભાઈ મકાન બનાવતા હતા નવું, તેને મકાન તોડ્યું, મકાન તોડીને પછી પાયા ઊંડા લેવા માટે ખોદતા હતા, નીચેથી ચરુ નીકળ્યા. આની પાસે કાંઈ રૂપિયા ઝાઝા હતા નહીં, બીજા પાસેથી ઉછી ઉધારે લાવીને મકાન બનાવતો હતો અને નીચેથી સોનાના સિક્કા અને ચાંદીના સિક્કાના ચરુ નીકળ્યા 10. કેવું કેવો આનંદ થાય એને, એમ છે ને, લખ 84ની લખ 84 ફર્યા પછી, એક લખ 84 નહીં, અનંત લખ 84 ફર્યા પછી, હમણાં જ હું થોડા દિવસ પહેલાં કહેતો હતો એમ કે આ પૃથ્વી ઉપર આપણા આગલા જન્મોના હાડકાનો ઢગલો કરવામાં આવે, આ પૃથ્વી ઉપર આગળ આપણે જેટલી વખત બળી ગયા છીએ રાખનો ઢગલો કરવામાં આવે, આ પૃથ્વી ઉપર આપણે જેટલી વાર ડટાઈ ગયા છીએ એટલા શરીરોના ઢગલા કરવામાં આવે, તો આ પૃથ્વી આખી ભરાઈ જાય. એટલા જન્મો, એટલા જન્મો, એટલા જન્મો પછી ફક્ત થોડોક સમય, 60, 70 ને 80 વર્ષની જિંદગી, એટલે આગલા જન્મોના ઢગલા કરીએ ને એની સામે એક સેકન્ડનો ભાગ પણ નથી. આગળના આગલા જન્મોના આપણા શરીરના ઢગલાને એ સમયગાળો જો કાઢવામાં આવે તો એની સામે આપણને આ મનુષ્યનું શરીર જે આ જન્મે મળ્યું છે અને આ જન્મે જે મહારાજનો યોગ થયો છે એક સેકન્ડ પણ એ સમયગાળાની સામે ન ગણી શકાય, એટલો ટૂંકો ગાળાનું જીવન છે. અને એની અંદર સર્વોપરી મહારાજ એની ઓળખાણ, એની અંદર સર્વોપરી સાધુ એની ઓળખાણ,
એમાં વચનામૃત ને હરિચરિત્રામૃત સાગર જેવા ગ્રંથોની ઓળખાણ, શ્રવણ, વાંચન, ચિંતન આટલું બધું ભગવાને દઈ દીધું. એ થોડાક સમયની અંદર ઓલા રાખના ઢગલાઓ, ઓલા હાડકાના ઢગલાઓ, ઓલા શરીરના ઢગલાઓ એ બધા ઉપર લીટા તાનવા માટે દીધું છે. આપણી એક એક સેકન્ડ, આપણો એક એક શ્વાસ એટલો કિંમતી છે, એટલો કિંમતી છે, એટલો બધો કિંમતી છે. પુરુષોત્તમને મળવા માટે જ આપણો એક એક શ્વાસ છે. મહારાજને મળી ચૂકવા માટે જ આપણા શ્વાસ છે. અને એ કરવાની અંદર જે પાછળ પડે ને એને પછી ક્યાંય આડુંઓળું જોવાય નહીં. જેમ પેલા ઘોડાને ડાબલા પહેરાવ્યા હોય ક્યાંય જોવે નહીં, પોતાનો રસ્તો જોઈ રાખે. એમ મુમુક્ષુ તો મૂર્તિનો રસ્તો જોઈ રાખે, એ સિવાય એને બીજી કાંઈ ખબર ના હોય. અહીંયા આગળ હરિભક્તોએ વારંવાર આ મહારાજનો નિશ્ચય થયો, મહારાજનું સ્વરૂપ ઓળખાનું, મોટો ખજાનો લાગ્યો હોય એવું લાગવા લાગ્યું અને કહેવા લાગ્યા ચરણમાં પડીને, હમકો યહાં ન બોલાવત જો એસી વાત ન હોવત કો, રઘુનાથ દાસ આએ કે તેઓ, રઘુનાથ દાસ આઈ કે તેઓ, તુમસે વિમુખ કરે તે એવું, તુમસે વિમુખ કરે તે તેવું. હે મહારાજ, આપે જો અમને આ સમયે અહીં ના બોલાવ્યા હોત તો આવું ન થાત, પણ જુદું જ થાત. જો જીવ એકના એક જ, પણ જો મહારાજે સમયસર બોલાવી ન લીધા હોત તો આ હરિભક્તો એવું કહે છે, મહારાજ કંઈક જુદું જ થાત. શું જુદું થાત? તો કે રઘુનાથ દાસ આવીને અમને આપનાથી વિમુખ કરી નાખત. બોલો કેટલો મોટો ફેર પડી જાય, વિચારો તો ખરા. એક પરમાત્મા ને પરમાત્માના સંત અને ભક્તથી દૂર જો કોઈ જાય તો કેટલો મોટો ફેર પડી જાય. જેને સમાધિ થઈ, જેને રામાનંદ સ્વામીના દેહ મૂક્યા પછી પણ દર્શન થયા, જેને રામાનંદ સ્વામીની વાણી દેહ મૂક્યા પછી પણ સાંભળવા મળી, આટલો મોટો લાભ. અને શ્રીજી મહારાજની નિશ્ચયરૂપી બહુ મોટો ખજાનો મળ્યો, આવડો મોટો લાભ જો રઘુનાથ દાસ ભટકાઈ ગયો હોત તો વંચિત થઈ જાત. એક વ્યક્તિ, એક આસુરી વ્યક્તિ, એક કુસંગી વ્યક્તિ, એનો યોગ જીવનમાં કેટલું મોટું પરિવર્તન સર્જી શકે છે એ આ હરિભગત સમજાવે છે. કેટલું મોટું પરિવર્તન! ક્યાં રામાનંદ સ્વામીના દર્શન, દેહ મૂક્યા પછી ક્યાં રામાનંદ સ્વામી દ્વારા શ્રીજી મહારાજના નિશ્ચયની વાતો, અને ક્યાં સર્વોપરી શ્રીજી મહારાજનો નિશ્ચય જીવમાં પાકો થાવો, અને કઈ આ રઘુનાથ દાસની આસુરી વાતો સાંભળી શ્રીજી મહારાજનો નિશ્ચય તોડી નાખો, કેટલો ફેર! હંમેશા આપણે બધાએ મુમુક્ષુ છીએ, આપણે બધા સંપૂર્ણ દૈવી પણ નથી, સંપૂર્ણ આસુરી પણ નથી. આપણે જ્યાં સુધી મુમુક્ષુ દશામાં છીએ, સાધન દશામાં છીએ, ત્યાં સુધી આપણી અંદર બેય ભાવની અવરજવર હોય છે. આપણી અંદર દૈવી ભાવ જાજો હોય પણ આસુરી ભાવ થોડો ક્યાંક પડેલો હોય. સંપૂર્ણ દૈવી અને સંપૂર્ણ આસુરી એ બહુ ઓછું બને. ઝાઝા ભાગના જીવ એવા છે કે જે દૈવી આસુરી મિક્સ છે. આ વાત અહીંયા આવી છે એટલે આપણે સમજી રાખવી જોઈએ આપણા જીવનની અંદર. શ્રીજી મહારાજ વચનામૃત વર્તાલનું 15મું, એની અંદર શોભારામ શાસ્ત્રીએ જે પ્રશ્ન પૂછ્યો છે એનું મિશ લઈને જે વાત સમજાવે છે એ આ પ્રસંગે આપણે થોડી સાંભળીએ. શોભારામ શાસ્ત્રીએ પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, દૈવી ને આસુરીએ બે પ્રકારના જીવ છે, તે અનાદિકાળના છે કે કોઈક યોગે કરીને થયા છે? શું દૈવી જીવ પહેલેથી દૈવી જ હોય છે અને આસુરી જીવ અનાદિકાળથી આસુરી જ હોય છે કે કોઈ બીજી રીતે થાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે દૈવી ને આસુરીએ બે પ્રકારના જીવ છે તે પ્રથમ તો પ્રલયકાળે માયાને વિશે લીન થયા હતા, પછી જ્યારે જગતનો સર્ગ થાય છે ત્યારે બે પ્રકારના જીવ પોતપોતાના ભાવે યુક્ત થકા ઉપજે છે. તેમાં કેટલાક સાધારણ જીવ છે તે તો દૈવી અને આસુરીને સંગે કરીને દૈવીને આસુરી થાય છે. સાધારણ જીવો જાજા હોય છે, દૈવીનો સંગ થાય
તો દૈવી થઈ જાય. આસુરીનો સંગ થાય તો આ બધા દૈવી હતા, સાધારણ દૈવી. મહારાજ પાસે આવ્યા, રામાનંદ સ્વામીના દર્શન થયા તો સંપૂર્ણ દૈવી બાજુ જતા રહ્યા. પણ જો રઘુનાથ દાસનો યોગ થઈ ગયો હોત તો આસુરી થઈ જાય. તે કેટલાક દૈવીને આસુરી જીવ છે તે તો જેવા જેવા કર્મ કરતા જાય તેવા તેવા ભાવને પામતા જાય. તેમાં આસુર ભાવને વિશે ને દૈવી ભાવને વિશે મુખ્ય હેતુ તો સત્પુરુષનો કોપ અને અનુગ્રહ છે. તે સત્પુરુષનો જે ઉપર કોપ થાય તે જીવ આસુરી થઈ જાય છે, અને જે ઉપર મોટા પુરુષ રાજી થાય તે જીવ દૈવી થઈ જાય છે. પણ બીજું દૈવી અને આસુરી થયાનું કારણ નથી. માટે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું હોય તેને ભગવાનને ભગવાનના ભક્ત તેનો કોઈ રીતે દ્રોહ કરવો નહીં, અને જે રીતે ભગવાનને ભગવાનના ભક્ત રાજી થાય તેમ કરવું. આસુરી થવાનું મુખ્ય કારણ જો કોઈ હોય તો મોટા પુરુષનો કોપ, અને દૈવી થવાનું જો કોઈ મુખ્ય કારણ હોય તો મોટા પુરુષનો અનુગ્રહ. મુમુક્ષુએ આ વાતને બહુ ધ્યાનમાં રાખવી જોઈએ. ક્યારેય પણ આપણી ઉપર ભગવાનના મોટા પુરુષને કોપ થાય, એની આંતરડી કકડી જાય, એના અંતરનો કુરાજીપો મળી જાય, એવું કોઈ કાર્ય, કોઈ ક્રિયા, કોઈ વર્તન, કોઈ વાણી ક્યારેય ન બોલવી. કોઈ ભગવાનના ભક્તનો દ્રોહ થઈ જાય એવું ક્યારેય ન કરવું, ક્યારેય ન કરવું. ન ફાવે બે હાથ જોડવા, બહુ સારો રસ્તો છે. ના ફાવે ને બે હાથ જોડવા, દૂરથી બે હાથ જોડવા, મને ખબર નથી કેમેય હશે. પરંતુ ક્યારેય પણ કોઈ ભગવાનના ભક્ત, કોઈ ભગવાનના મોટા પુરુષ, કોઈ ભગવાનના સંત કે ભગવાન, એના દ્રોહની અંદર જ્યારે જીવ પડે ત્યારે ગમે એવો દૈવી હોય, અક્ષરધામના દરવાજા સુધી પહોંચી જાય એટલો દૈવી હોય તો પણ અક્ષરધામના દરવાજેથી પાછો પડીને નરક ભેગો જાય એટલું મોટું પરિવર્તન આમાં આવે છે. અહીં આગળ કીધું કે રઘુનાથ દાસ શ્રીજી મહારાજે મધ્ય પ્રકરણના 60મા વચનામૃતમાં એમ કીધું કે રામાનંદ સ્વામી જ્યારે ધામમાં ગયા ત્યારે બધાય લોકોને દુઃખ થયું તે રઘુનાથ દાસ તાળીઓ દેતો જાય ને હસતો જાય. મહારાજ કે રઘુનાથ દાસ જેવો અસુર હોય ને એને જ દુઃખ ના થાય, બીજાને થાય. એટલે આપણે ગમે એટલા દૈવી હોઈએ પરંતુ જો એવાનો સંગ થઈ જાય તો તરત આપણી અંદર એ ભાવ પેદા થઈ જાય. એટલે ભગવાન, ભગવાનના મોટા પુરુષ, ભગવાનના સંતો ભક્તો રાજી થાય એમ વર્તવું જોઈએ. ત્યારે સુખકારી શ્રીહરિએ કહ્યું, તમે નર નારી સૌ હરિભક્તો મારી વાત સાંભળો. તમે સૌએ સદગુરુ રામાનંદ સ્વામીની ઘણી જ સેવા કરી છે. તમે રામાનંદ સ્વામીના થયા છો તેથી તેઓ તમને વિમુખ કઈ રીતે થવા દે? મહારાજે જસ કોને આપ્યો? રામાનંદ સ્વામીને. આ મુમુક્ષુની રીત છે, પોતાના માથે નહીં, જે થયું એ મહારાજ અને મોટાથી થયું. આ રીત જ છે, આ રીત જ છે, કલ્યાણકારી રીત આ છે. પોતે કરતા ન થવું, ભગવાન અને મોટાને જે કરતા બનાવતા શીખી જાય એ જીવનની અંદર ક્યારેય દુઃખી ન થાય. જે ભગવાન અને મોટાને કરતા તરીકે પોતાના હૃદયમાં સ્વીકારી રાખે એ હંમેશા હળવો ફૂલ રહે, હંમેશા હળવો ફૂલ રહે, એને કોઈ વજન ના લાગે. ગમે એવું મોટું વજન એના માથે હોય, દુનિયાને લાગે કે આના માથે આવડું મોટું વજન, પણ એ તો ભગવાનને મોટાના બળે જીવતો હોય, ભગવાનને મોટાને કરતા માનીને કાર્ય કરતો હોય. પોતાને તો નિમિત્ત માત્ર મહારાજને મોટાના રાજીપાનો પાત્ર બનવા માટે એ મારા દ્વારા આ કાર્ય કરી રહ્યા છે એ પોતે કરે છે આવું માને છે. મહારાજે કીધું કે રામાનંદ સ્વામીના તમે આશ્રિત છો એટલે રામાનંદ સ્વામી તમારું ક્યારેય બગડવા દે નહીં. એનો અર્થ એ થયો કે મહારાજ મને તમને એ શીખવાડે છે કે સત્પુરુષના આશરે આપણે બેઠા હોઈએ, જે કોઈ સત્પુરુષના આશરે આપણે બેઠા હોઈએ, જ્યાં આપણે આપણું કલ્યાણ માનેલું હોય એ સત્પુરુષમાં આપણને એટલી દ્રઢ પ્રતીતિ જોઈએ કે સત્પુરુષ આ પૃથ્વી પર હશે, દેહ ધારીને હશે તોય ભલે, અને જેદી એમનો દેહ ધારીને આ પૃથ્વી પર નહીં હોય તોય ભલે, મારી શ્રદ્ધાને વિશ્વાસ એમાં છે એટલે મારી રક્ષા મારા દેહનો અંત આવશે ત્યાં સુધી કરશે, દેહ મૂક્યા પછી પણ કરશે. આટલો વિશ્વાસ ભગવાનના સત્પુરુષમાં હોવો જોઈએ એ મહારાજ આપણને સર્વને શીખવાડે છે.
તમે રામાનંદ સ્વામીના છો, સ્વામી તમારી રક્ષા કરે જ ને. એક શંખચૂડ નામે મોટો ભારે દૈત્ય હતો. તે એકવાર રાતે વૃંદાવન આવ્યો. મહારાજ આ ભાગવતની કથા કહેશ થોડી હરિભક્તોને. ગોપીઓનો વૃંદ બળરામ અને શ્રીકૃષ્ણની સાથે રમતો હતો. એ સમયે શંખચૂડ દૈત્ય ગોપીઓના સમુદાયનું અપહરણ કરીને તત્કાળ જ ઉત્તર દિશા તરફ એકાએકી ચાલ્યો. ગોપીઓ તેને દૈત્ય જાણીને પોકાર કરવા લાગી, હે રામ, હે કૃષ્ણ, હે હરે, અમને બચાવો. ગોપીઓના પોકારને સાંભળીને રામ અને કૃષ્ણ તુરત જ ત્યાં દોડી આવ્યા. દૈત્ય તેમને પોતાના કાળરૂપ દેખ્યા એટલે ગોપીઓને મૂકી દઈને તે ભાગ્યો. અને શ્રીકૃષ્ણ ગોપીઓ પાસે બળરામજીને મૂકીને દૈત્યની પાછળ દોડ્યા. પછી દૈત્યનો શિરચ્છેદ કર્યો અને તેનો મની લઈને પાછા આવ્યા. ગોપીઓ જેવા તમારા હાલ થયા હતા. જેમ પેલી ગોપીઓને શંખચૂડ લઈને ભાગ્યો ને, એમ મહારાજ કે આ રઘુનાથદાસ છે ને શંખચૂડનો દીકરો છે. તમને લઈને તમારો મગજમાં તો એકવાર તો આ બધાને મળી ગયો તો એ રઘુનાથદાસ બધી જગ્યાએ, કારણ કે આસુરીનું કામ બહુ ફાસ્ટ હોય. દૈવી હોતા હોય ને ત્યારે આસુરી આખું ગામ ફરી વળ્યો હોય, એ બહુ સ્પીડી હોય. કારણ કે આસુરીને હંમેશા ભગવાન ને ભગવાનના મહાપુરુષો ને ભગવાનના સંતો ભક્તોમાંથી હેત તોડાવવાનું કાર્ય કરવાનું છે. સતત સજાગ હોય, સતત કાર્યરત હોય, સતત દોડતો હોય. રઘુનાથદાસ ઠરીને બેસતો નહોતો, રાત્રે ઊંઘતોય નહોતો, જિંદગીમાં માળા ના થઈ, પણ રાત્રે જાગી જાગીને આ કામ તો કરતો જ. કચ્છના ગામડે ગામડા ફરી વળ્યો હતો, આ એક એકને મળેલો હતો. એટલે આ બધામાં થોડો થોડો તો ડંખ પડેલો જ હતો રઘુનાથદાસનો. પણ મહારાજે કર્યું એવું ને, ધ્યાનમાં સીધા રામાનંદ સ્વામી, સીધું મેઇન પાવર સ્ટેશન જોઈન્ટ કરી દીધા એટલે બધાનું પાછું વોશ થઈ ગયું. એ આ શરૂઆત હતી તો કામ થઈ ગયું, પછી બહુ ઊંડું જતું રહે પછી અઘરું હોય. ગોપી કે હાલ ભય તે તુમારા, રામાનંદ સ્વામી અબવારા, તુમારી રક્ષા સબહી કીના, તુમારી રક્ષા સબહી કીના, અસુર કે હાથ છોરાઈ લીના, અસુર કે હાથ છોરાઈ લીના. ગોપીઓ જેવા તમારા હાલ થયા હતા, પણ સદગુરુ રામાનંદ સ્વામી આ વખતે તમારી રક્ષા કરી છે ને અસુરના હાથથી તમને છોડાવ્યા છે. અસુર કોણો હતો? આ રઘુનાથદાસ ચેલો કોનો હતો? રામાનંદ સ્વામીનો જ. એના જ હાથમાંથી પાછા સ્વામીને છોડાવવા પડ્યા. પોતાને ત્યાં જ પ્રગટ થયેલો અસુર, અને પોતાને ત્યાં જ પ્રગટ થયેલા અસુરના હાથમાંથી પોતાને ત્યાં જ આવેલા મુમુક્ષુઓને યોગ્ય માર્ગ બતાવવા માટે રામાનંદ સ્વામીના દાખલો કરવો પડ્યો. તો પ્રશ્ન ના થાય કે રામાનંદ સ્વામીએ તેને લીધો શું કરવા હશે, આવ્યો જ ના હોત તો અહીં આગળ માથા ગુડતી. પણ મહારાજને મોટાનું કંઈક તો હોય ને, જે આપણા બધાના મગજમાં ના બેહે એવું હોય. એની ગણતરી, એના ગણિત બહુ જુદા હોય. આપણા ગણિત આપણા મગજ પ્રમાણેના હોય, આપણી લાયકાત પ્રમાણે. મહારાજને મોટા બહુ વિશાળ હોય, બહુ વિશાળ હોય. એને તો દયા હોય કે કોઈકમાં આસુર ભાવ પડ્યો હોય, એને એમ થાય મરતા પહેલાં આમાં દૈવી ભાવ થઈ જાય, તાના જીવનું પરમ રૂડું થઈ જાય. મહારાજને મોટાનો દ્રષ્ટિકોણ એવો હોય. આપણા દ્રષ્ટિકોણ બહુ ટૂંકા હોય એટલે આપણને એવું લાગે કે તો શું કરવા, રઘુનાથદાસને સ્વામીએ પોતાનો શિષ્ય કર્યો હશે, રામાનંદ સ્વામીએ રાખ્યો જ ના હોત તો મહારાજને કંઈ માથાકૂટ થાત. પણ એવું છે કે રઘુનાથદાસ એવો હતો ને તો શ્રીજી મહારાજની જેવી છે ને એવી કિંમત સમજાય. મહારાજની ધીરજ, મહારાજનું જે મહારાજના હૃદયની વિશાળતા, મુક્તાનંદ સ્વામીની સાધુતા, રામદાસજી સ્વામીની સાધુતા, એવો હતો તો ખબર પડે કે ઓહો આ કેવા સાધુ, આ કેવા પરમ સાધુ. ભગવાન ભગવાનમાં જોડવા સિવાય બીજું કાંઈ નહીં. આ કેવા, એની ઓળખાણ થાય એની પણ જરૂર છે. અસુર કો વિશ્વાસ નહીં કરના. શ્રીજી મહારાજ કહે છે ઓલા બધા હરિભક્તો આવ્યા ને એને અસુરનો વિશ્વાસ ના કરતા. રાત દિન અયબ રેના ડરના, રાત દિવસ એવા અસુરથી બીજો. સંત હરિજન કો રૂપ બનાઈ, સંત હરિજન કો રૂપ બનાઈ,
સતસંગ મે દેત ફિરત રહાઈ, સતસંગ મે દેત ફિરત રહાઈ. હવે ક્યારે અસુરનો વિશ્વાસ કરવો નહીં. અસુરથી તો રાત દિવસ ડરતા રહેવું. અત્યારે દૈત્યો સંત અને હરિભક્તોનું રૂપ લઈને સત્સંગમાં ફરી રહ્યા છે, કેમ ઓળખાય, કેમ ઓળખાય? સૌ પ્રથમ તો આપણે બધા મુમુક્ષુ છીએ. આપણે સૌથી પહેલાં તો આપણા હૃદયમાં પડેલા આસુરભાવને ઓળખો. મારામાં દૈવી ભાગ કેટલો છે અને આસુર ભાગ કેટલો છે? અંત્યના 14 પ્રમાણે કાંપવાળી ભૂમિ કેટલી છે અને ઝેરવાળી ભૂમિ કેટલી છે? ઝેરવાળી ભૂમિ અને કાંપવાળી ભૂમિ એટલે કલ્યાણકારી વિચારો અને કલ્યાણકારી રસ્તે ચાલવા માટેની ક્ષમતા, એ કાંપવાળી ભૂમિ કહેવાય. અને કલ્યાણને બગાડે એવા વિચારો, કલ્યાણને બગાડે એ રસ્તે ચાલવા માટેનું ખેંચાણ, એ ઝેરવાળી ભૂમિ કહેવાય. મારામાં કેટલી છે પહેલાં એ ઓળખો. એ આપણે ઓળખી લઈએ કે મારામાં આટલો દૈવી ભાગ છે, આટલો આસુરી ભાગ છે, બેનો વિભાગ થઈ જાય ને, પછી સંપૂર્ણ દૈવી હોય અથવા તો આપણા કરતાં વિશેષ દૈવી હોય એવા ભગવાનના સંતો ભક્તોને ઓળખવા, અને સંપૂર્ણ આસુરી હોય એને પણ ઓળખવા જરૂરી છે. જો ન ઓળખે તો એના સંગથી આપણી અંદર પડેલા થોડાક આસુર ભાવને બળ મળે, એને બળ મળે એટલે આપણી અંદર પડેલો દૈવી ભાવ દબાય અને આસુર ભાવ પ્રગટ થાય, સંગે કરીને થાય. એટલે પ્રથમ તો આપણે પોતાના ઓળખવા જોઈએ. પોતાના ઓળખ્યા પછી આપણો દૈવી ભાગ કેવી રીતે વધે એવા સંતો ભક્તોને ઓળખી રાખવા જોઈએ, એવા ભક્તોને. કારણ કે ઘણીક વખત એવું હોય, આપણી ભેગા જ બેસતા હોય પણ ઘણીક વખત એવું હોય, ઘણાય ભગવાનના ભક્તો એવા હોય કે કશું જ ના હોય વાતમાં, એક વ્યક્તિએ, એક પૂજારી હતા અને પૂજારીને દર્શન કરવા મંદિરમાં ગયા. પૂજારી પાનબીડું ખાતા હતા. એક આખો સંઘ ગયેલો 20 જણનો, સાથે એક મોટા સાધુ હતા. 20 જણનો ગયો, એમાંથી 4 જણને દાદર ઉતરતા એવું બોલ્યા, મારો પૂજારી થઈને કે પાનબીડા ચાવે ને અંદર, દેવ પાસે પાનબીડા ખાવા ઊભો રહેતો હશે. 4 જણા આવું બોલ્યા, વાતો ઘૂસપૂસ ઘૂસપૂસ કરે. ઓલા મોટા પુરુષ હતા. દાદર ઉતર્યા મંદિરનો, ઝાડ નીચે લઈ ગયા, 20 જણની સભા કરી, કેવા દર્શન કર્યા, ભગવાને કેવા વાઘા પહેર્યા હતા, શું પહેર્યું હતું, દરેકને પૂછ્યું અને ઓલા 4ને જુદા કાઢ્યા. તમે લોકો શું વાત કરતા હતા દાદર ઉતરતા? કાંઈ નહીં કે આવા મોટા ભગવાનને, આવું મોટું મંદિરને, ન્યા પાનબીડું ખાતો તો ઓલો પૂજારી કાંઈ? ત્યારે ઓલા મોટા સંત કહે, તમે ભગવાનના દર્શન કરવા ગયા હતા, આવા મોટા ભગવાનના શણગાર એને કેટલા સરસ ધરાવ્યા હતા એ તમને ના દેખાનું, અને એનું પાનબીડું દેખાનું, ઉપવાસ કરજો આજે બધાએ. એને 4 એ 4 એ હરિભગતને ઉપવાસ કરાવ્યો. એ હરિભગત જ હતા, મોટા સાધુ ભેગા જ હતા, બીજા 16 હરિભગતની ભેગા જ હતા, પરંતુ એનો દ્રષ્ટિકોણ ભગવાનના દર્શન કરવા જવા છતાં પણ એને પૂજારીના પાનબીડા ઉપર વજન વધારે દઈ દીધું. બીજા લોકોએ પણ જોયું તો હશે જ કે પૂજારીને આ ઊભા ઊભા પાનબીડું ખાય છે, પરંતુ એને એની ઉપર નજર બહુ ન રાખી, કારણ કે એને તો મહારાજના દર્શન કરવા છે. પણ ઓલા 4 ગયા હતા ભગવાનના દર્શન કરવા, પણ લઈને આવ્યા પૂજારીનું પાનબીડું હૃદયમાં. આ આસુર ભાવેમાં પડ્યો હતો. આપણે પોતે વિચારવું જોઈએ, મારામાં આવા આસુર ભાવ કેટલા છે. વિવેક ચોક્કસ જરૂરી છે. આનો અર્થ એ નથી કે જ્યાં ત્યાં માથું ગમે ત્યાં નમાવીને ભોળું ગમે ને હોપી દેવું. કલ્યાણ માટે તો ભગવાનના સાચા સંતને સાચા ભક્ત જ જોઈએ, એ વાતમાં કોઈ મેન મેખ નથી. એમ જ થાય કલ્યાણ, એમ જ થાય, વિવેક તો જોઈએ જ. પરંતુ આપણે જે કાર્ય કરવા નીકળ્યા છે, આપણને એમાં સંતોષ, આપણને મળેલા મહારાજ, આપણને મળેલા સાધુ, આપણને મળેલા હરિભગત, બસ આપણને મળી ગયું, શાંતિ થઈ ગઈ, વિવેક રાખવો એમાં. ઘણાને વાત વાતની અંદર અવગુણ લેવાની ટેવ હોય, દૂર રહેવું એનાથી. વાત વાતમાં જેને હાલતા ચાલતા અવગુણ લેવાની ટેવ છે, એવો હરિભગત હોય કે ત્યાગી હોય, એનાથી દૂર રહેવું. કારણ એના સંગે કરીને આસુરભાવ આપણી અંદર પેદા થાય. વાત વાતમાં કશું જ ના હોય, કશું જ ના હોય, પણ આમ સેજ આમ જોવે ને તરત જ એનો અવગુણ, આમ જોયું ને તરત અવગુણ, એવો જે છે કેપ્ચર, એવો જ એનો કેમેરો છે,
એનાથી બહુ સજાગ રહેવું. અને એવું જેને થતું હોય, એ આ કથા સાંભળવાળા દરેક મુમુક્ષો સાવધાન રહે. આપણને વાત વાતમાં કોઈ ભગવાનના સંત કે ભક્તનો અવગુણ અને અભાવ આવ્યા કરે છે, એની દૈહિક પ્રકૃતિ જોઈને આપણને અભાવ અને અવગુણ આવે છે, એ આપણું બહુ મોટું આપણા હૃદયમાં પડેલું પોઈઝન છે, આપણા જન્મો જન્મ બીજા ઊભા કરશે. આપણે તો એ સ્થિતિ કેળવવાની છે, કૂતરામાં ભગવાન દેખાય, કૂતરામાં ભગવાન દેખાય. એક ભગવાનના ભક્તને આપણે ઊંઘતા જોઈ લીધા, ખાતા જોઈ લીધા, કાંઈક પીતા જોઈ લીધા, કાંઈક કોઈક જગ્યાએ આપણે ક્યાંક એને થોડું વધારે પડતું બોલતા જોઈ લીધા, અને આપણને હૃદયની અંદર એટલું બધું થઈ જાય ને આપણે 50 જગ્યાએ એની વાત કરીએ, એ આપણી અંદર પડેલો આસુર ભાવ છે. આપણે મુમુક્ષુ છીએ એટલે આપણે ઓળખવો જોઈએ પોતાનો દૈવી ભાગ અને પોતાનો આસુર ભાગ. અને આપણી અંદર એ પડેલો આસુર ભાગ હોય ને આપણને એવું હોય, એટલે આપણને જો બીજો એવો 100% મળી ગયો તો સોલિડ રેવન થઈ જાય, અને કલ્યાણના માર્ગમાંથી અવશ્ય મેવ જતે દિવસે પડીએ, અવશ્ય મેવ પડીએ. એક દિવસ આપણે બહુ સારા હોઈએ, બહુ સારા હોઈએ, બહુ સારી વાતો કરતા હોઈએ, બહુ સારા સારી સેવા કરતા હોઈએ, છતાંય પણ પડીએ. કારણ, આપણને જ્ઞાન નહોતું કે મારામાં દૈવીન આસુરી ભાગ કેટલો છે. આપણને જ્ઞાન ન રહ્યું કે મારામાં આટલું પડ્યું છે ને સામેથી પાછું આવે છે ને હું એક્સેપ્ટ કરું છું, શું દશા થશે, શું દશા થશે. અને પાછું એક વસ્તુ એવી છે, લોહી ચુંબક જેવું છે, આપણી અંદર દૈવી ભાગ વધારે હોય ને તો આપણું ખેંચન દૈવીમાં થાય, અને આસુર ભાગ હોય તો એમાં થાય. અને ક્યારેક રજોગુણ તમોગુણનો વેગ હાલતો હોય ને ત્યારે આપણી અંદર દૈવી ભાગ વધારે હોય તો એ રજોગુણ તમોગુણમાં તો આસુર ભાવ જ વધારે હોય. એટલે આસુર ભાવવાળાની વાત, આસુર ભાવવાળાનો સંગ, આસુર ભાવવાળા સાથે બેસવું, ઊઠવું, બોલવું, ચાલવું ઘણુંય ગમે, ઘણુંય ગમે. તમે વિચારજો, ક્યારેક આપણે આપણા જીવન ઉપર એનાલિસિસ કરવું જોઈએ કે આપણે ફોન કરતા હોઈએ કોઈ ભગવાનના ભક્તને, આપણે ભેગા થઈને વાતો કરતા હોઈએ ભગવાનના ભક્તો, તો આપણે મહારાજના ગુણાદિતાનંદ શું કીધું, ભગવાન અને ભગવાનના સંતના મહિમાની વાતો નિરંતર કર્યા કરવી. પ્રકરણ પહેલાંની પહેલી જ વાત, તો આપણે નિરંતર ભગવાન અને ભગવાનના સંત ભક્તના મહિમાની વાતો કેટલી કરીએ છીએ, બે ભેગા થઈએ, ફોન પર ભેગા થઈએ, ગમે ના ભેગા થઈએ, તમે જોશો તો ઝાઝા કલાકો, ઝાઝી મિનિટો આપણી કંઈક ને કંઈક, કંઈક ને કંઈક ભગવાનના ભક્તના અભાવ, અવગુણ, દ્રોહ, આમાં જો આપણી મિનિટો જતી હોય, આમાં જો આપણો સમયગાળો જતો હોય તો કાંપ ખસીને ઝેર પ્રગટ થતા વાર નહીં લાગે, ઝેર પ્રગટ થતા વાર નહીં લાગે. ગમે એટલી ભક્તિ કરેલી, અક્ષરધામના દરવાજા સુધી પહોંચેલા હોઈશું ને ત્યાંથી પાછા પડશું, એની તાકાત એટલી છે. રઘુનાથ દાસ કાંઈ જેતે નહોતો, રઘુનાથ દાસ વ્રત તપ ને ત્યાગ વૈરાગવાળો હતો, તોય પણ ઉપાધિ થઈ ગઈ. કારણ આ જ, કારણ કે વાત વાતમાં આ બધું થતું. અને એને સૌથી વધારેમાં આસુર ભાવ ક્યારે પેદા થયો, કે રામાનંદ સ્વામીનો અભાવ લીધો. રઘુનાથ દાસને ઈર્ષાવાળો સ્વભાવ તો હતો જ, પરંતુ જ્યારે નીલકંઠ વર્ણીને ગાદી સોંપી ત્યારે રઘુનાથ દાસને બહુ જ મોટો આઘાત લાગ્યો કે આ 60 વર્ષે આ ડોસાની બુદ્ધિ બગડી છે. એને ત્યારે રામાનંદ સ્વામીનો બહુ જ અભાવ આવ્યો કે આ મોહ પામી ગયા છે આની અંદર, અને આઈ ચાલાક છે. રામાનંદ સ્વામીને ગમે તે પટાવીને ગાદી લઈ લીધી, એટલે મહારાજના દ્રોહમાં પડ્યા અને રામાનંદ સ્વામીના દ્રોહમાં પડ્યા, એટલે વધુ પડતી આસુરી થઈ ગઈ. બાકી એમાં જે ભાગ ઈર્ષાનો હશે કે આ તે તો હતો જ, છતાંય પણ રામાનંદ સ્વામીનું છત્ર હતું, હાલ્યું જતું હતું. પરંતુ જે રામાનંદ સ્વામીનો જ અભાવ, રામાનંદ સ્વામીનો જ દ્રોહ, મૂળ જ કાપ્યું, ડાળેથી તો હેઠો પડવાનો જ, વાર જ ન લાગે. કારણ કે મોટા પુરુષનો કોપ એ જ મોટા મોટું આસુરી થયાનું કારણ છે. ભગવાનના ભક્તએ હંમેશા ધ્યાન રાખવું જોઈએ. હરિલામૃતમાં લખ્યું, હરિલામૃતની અંદર લખ્યું છે બિહારી લાલજી મહારાજે, પ્રાયશ્ચિતે છૂટે મહાપાપી, દ્રોહ પાપ ન છૂટે કદાપી, બીજા પાપે પ્રભુ ક્ષમા રાખે, પણ ભક્તનો દ્રોહ ન સાખે. ભક્ત દ્રોહીએ ખોયા છે રાજ, ભક્ત દ્રોહીએ ખોઈ છે લાજ, ભક્ત દ્રોહી તે પંડે પીડાય, એને સંગે મહારોગ થાય. ભક્ત દ્રોહીનો વંશ ન રહે. ભૂતકાળ ભવિષ્ય અને વર્તમાનમાં જોયાઓ જેને જેને દ્રોહ કર્યા,
આ શાસ્ત્રો કોઈ દી ખોટા ન હોય. ભક્ત દ્રોહી નો વંશ ન રહે એમ મોટા મુનિ જન કહે, આસુરી જન હોય છે એવા મંડે સત્સંગીને દુઃખ દેવા. આસુરી જીવ તો આવા હોય, સત્સંગીને દુઃખ દે. લીમડીની બાજુમાં તરાડિયા નામનું ગામ છે. નાના શામજી કોળી હતા. પહેલાં તો વ્યસની ને બધું હતા, પછી બહુ સારા ભગત થઈ ગયા. અને ભગત થયા એટલે જ્ઞાતિના લોકોને બધું ગમ્યું નહીં આ ભગત થયા એ. શામજી ભગતે સત્સંગ ના છોડ્યો. ઓલા લોકોએ બહુ મહેના માર્યા પણ સત્સંગ ના છોડ્યો. એ કોળીની નાતમાં એક કરસન પગી હતો, બહુ ખરાબ વ્યક્તિ હતો. લીમડીના કાકા સાહેબ સાથે એને ભાઈબંધી હતી. એટલે એ કાકા સાહેબને આમ તેમ શામજી ભગતને કંઈ ને કંઈ પરેશાન કરવાનું વિચારતો હતો. એમાં તરાળિયા ગામમાં ચોરી થઈ અને આ કાકા સાહેબે કરસન પગીને ચોરનું સરનામું ખોળવાનું કીધું, ચોર તમે ગોતી નાખો. આને જોતું હતું અને જડી ગયું. શામજી ભગતના માથે ગુનેગાર તરીકે એને એના માથે આડ નાખ્યું અને પાછું બધું ગોઠવી દીધું. સાબિત થઈ ગયું કે શામજી ભગતે ચોરી કરી છે. શામજી ભગતે ચોરી કરી થઈ ગયું સાબિત. કોઈ કોઈને ત્યાંથી ચોરી અને તમારી બેગમાં કોઈ વસ્તુ મૂકી દે, કોઈએ ચોરી કરી છે એને લઈને તમારા બેગમાં તમારા ખિસ્સામાં તમારા ઘરમાં એ વસ્તુ મૂકી ગયો આવીને, તમને તો ખબર પણ નથી, પણ તપાસ કરતાં તમારા ઘરમાંથી નીકળી કે તમારી બેગમાંથી નીકળી કે તમારા ખિસ્સામાંથી નીકળી, ચોરી કોને કરી? જેને હાથ જેને ખિસ્સામાંથી નીકળી સાબિત થઈ ગયું ને. આવી રીતે સાબિતી કરી નાખેલી. આ કળિયુગમાં સાબિતી કરવી તો કાંઈ મોટી વાત જ નથી. ગુનાનો પુરાવો હતો, પાછું વધારામાં પૂરું કરસન પગી કહેવા લાગ્યો, કાકા સાહેબ શામજીએ તો આવા અનેક ગુના કર્યા છે માટે એને દેહાંદનની સજા થવી જોઈએ. ઉપરથી પાછો હજુ તેનાથી રહેવાયું નહીં, આને મારી જ નાખો. આવેલા કુસંગીઓ બધાય બોલી ઉઠ્યા, હા એને સજા થવી જ જોઈએ. અને પછી તો કચેરીમાં લીમડીના રાજાએ કહ્યું, આવતીકાલે સવારે શામજીને બંદૂકના ભડાકે દેવામાં આવશે. વિચારો તો ખરાબ, ભગવાનનો ભગત થયો, નથી પાપ કર્યું, નથી ચોરી કરી, નથી કોઈનું ખરાબ કર્યું, પણ આ દુનિયા કેટલી બેકાર છે, કેટલી બેકાર છે. નથી એને કોઈનું ખરાબ ઈચ્છ્યું તો પણ એને ગોળીએ દેવા માટે આ સમાજે ચડાવ્યા છે. માટે છે ને આ સમાજના છે ને શબ્દ કે આ સમાજની કોઈ દિવસ કોઈ વિશ્વાસ કરવો જ નહીં. આ ક્યારે તમને ફૂલનો હાર પહેરાવે ને ક્યારે ફાંસીનો દોરડો નાખી દે ને એનો કોઈ વિશ્વાસ નહીં. ગુરુજી ઘણી વખત કહેતા, કોઈ તાળીઓ બહુ પાડે ને ગુરુજી કહે સંતોને કે તમે કથા કરો ને કાંઈ કરો ને, આ બધા કે આપણે કથાઓ કરીને તાળીઓ પાડે ને આ બધું કરે ને, ફૂલાઈ નહીં જવાનું કે કાંઈક પાંચ જણા વખાણ કરે કે બહુ સારું કામ કરો છો ને આ બધું. આ જે બધા ફૂલના હાર પહેરાવે ને એ જ ખાસડાનો હાર લઈને આવે પાછા કોક દી કે, એટલે ફૂલાવું નહીં આમ કે. હા બધાએ શામજી ભક્તને મારવા માટે બીજે દિવસે સવારની અંદર મારાઓ પેલા ગોળી મારવાવાળા હવારમાં આવ્યા. શામજી ભગતને ચોકમાં ઊભા રાખવામાં આવ્યા. આખું ગામ ભેગું થઈ ગયું. આવો તમાશો જોવા બધા ભેગા થઈ જાય ને. અહીંથી રાજા કાકા સાહેબ ઓર્ડર કરે એટલે ગોળી છોડવાની. શામજી ભગત તો આંખ બંધ કરીને ભગવાનનું ભજન કરે છે. રાત્રે પહેલાં તો જેલમાં રડી પડ્યા. મહારાજને પ્રાર્થના કરવા લાગ્યા, મહારાજ વહેલા વહેલા લેવા આવજો, આવે તો બીજો કોઈ ઉપાય નથી, મેં તો કાંઈ ગુનો કર્યો નથી, પણ તમારી મરજી તમારી ઈચ્છા એ જ મારું પ્રારબ્ધ, તમારે તમારા ભગતને ગોળીએ વિંધાવો છે તો મારે વિંધાવું છે પ્રભુ. આમ કરતા રડી પડ્યા અને મહારાજે દર્શન આપ્યા અને બોલ્યા, શામજી ભગત તમે નિર્દોષ છો, તમને ગોળી નહીં વાગે, ચિંતા ના કરો. બીજે દિવસ ભગતને ઊભા રાખવામાં આવ્યા ચોકમાં. કાકા સાહેબ બેઠા છે, લીમડીના કાકા સાહેબ ખુરશે બેઠા. આખું ગામ જોવા આવ્યું, કુસંગીઓ જોવા આવ્યા. ઓલો તો ખાસ આવ્યો, કરસન પગી તો ખાસ જોવા આવ્યો. અને કાકા સાહેબે ઓર્ડર કર્યો, એક બેન ત્રણ છોડો ગોળી. પહેલાંએ ગોળી મારી છાતીને અડીને ગોળી હેઠી, બીજા મારાએ ગોળી મારી છાતીને અડીને ગોળી હેઠી, ત્રીજા મારાએ ગોળી મારી ગોળી છાતીને અડીને હેઠી. અને ત્યારે ગામના નિર્દોષ લોકો બોલી ગયા કે શામજી ભગત તો નિર્દોષ છે, એને છોડી મૂકો, આ ગોળી એને વાગતી નથી. એનું કારણ એના ભગવાન સ્વામીને એની રક્ષા કરે છે. ભગત તો આંખ બંધ કરીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા હતા, એને ખબર પણ ના પડી ત્રણ ગોળી ક્યારે આવીને ક્યારે પડી ગઈ. નિર્દોષ છૂટ્યા. હવે ઓલા કરસન પગીને તો કાંઈ સજા થાય એવી નહોતી.
શામજી ભગતે તો કાકા સાહેબે કીધું ભાઈ તમે નિર્દોષ હતા, ભગત અમને કંઈ ખબર નહોતી આ તે, પણ કરશન પગ્યારે મોહબત એટલે એને તો કંઈ કીધું નહીં, પણ ભગવાન તો લેખા લે ને ભાઈ, ભગવાનના સંત કે ભગવાનના ભક્ત માફ કરે, પણ ભગવાન પોતે કહે છે મારો દ્રોહી હોય ને, ભગવાન કે એને સંત છોડાવે, મારો ભગત છોડાવે, મારો દ્રોહ કર્યો હોય ને તો સંત કે ભક્ત પ્રાર્થના કરે ને તો છોડી દઉં, પણ મારા સાધુનો ને ભગતનો દ્રોહ કર્યો હોય ને ભગવાન કે એને તો છે ને જ્યુસ કરી નાખું આખું, પો મારો સ્વભાવ એવો છે મહારાજ કે, મહારાજ કે અમારા હાથ જો ભગવાનના ભક્તનો દ્રોહ કરે તો હાથને કાપી નાખીએ, અમારી આંખ જો ભગવાનના ભક્તનો દ્રોહ કરે તો આંખને ફોડી નાખીએ, અમારો ગમે એવો સગો વાલો હોય, પણ જો અમારા ભગવાનના સંત કે ભક્તનો દ્રોહ કરે તો અમારે એને કોઈ લેવા દેવા નહીં. આટલા શ્રીજી મહારાજ પોતાના સંત અને ભક્તના પ્રેમ વાત્સલ્ય મૂર્તિ એના પ્રત્યેનું હેત મહારાજને આટલું બધું છે. આખરે ઓલા કરશન પગી જે હતો ને એના પગની અંદર એવો સડો પેઠો, એનો પગ એવો હળ્યો, ગમે એટલી દવા કરાવે તોય પગ હાજો થયો નહીં, અને રીબાઈ રીબાઈને મર્યો, રીબાઈ રીબાઈને મર્યો. મહારાજ કહે છે કે સત્સંગની અંદર હે ભક્તો, સંત અને હરિભક્ત રૂપે અસુરો સત્સંગની અંદર ફરી રહ્યા છે, માટે ધ્યાન રાખજો. કારણ કે કોઈને પાડવો હોય ને મારવો હોય, રાવણ કયા વેશે આવ્યો સીતાજીની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવા? સાધુના વેશમાં આવ્યો. એને ખબર હતી કે સીતાજી સાધુના વેશમાં જોશે ને એટલે એને ભાવ ચોક્કસ થશે, એટલે એ વેશમાં આવ્યો. એટલે એના વેશની અંદર ફરતા હોય માટે ધ્યાન રાખજો. ધોલેરાની અંદર નિર્મળાનંદ સ્વામી રહેતા હતા, અખંડ ભજન સ્મરણ કરતા હતા. તે એક નિર્વિકારાનંદ નામનો સાધુ પણ રહેતો હતો. તે ઉપરથી તો સાધુના વેશમાં હતો પણ અંદરથી અસુર જેવો હતો. આ શ્રીજી મહારાજ વખતની વાત છે. તેથી ભોળાને ભલા એવા નિર્મળાનંદ સ્વામીને વગર વાંકે પજવતો અને બીજા લોકો આગળ પણ તેઓની હંમેશા નિંદા કરતો હતો. ગરીબ સ્વભાવના ઓલા સાધુ, ભલા ભોળા સાધુ એને હેરાન કરે, બીજાની આગળ એ સાધુની નિંદા કરે. પવિત્ર સંતના દ્રોહના કારણે તેને યમદૂતો લેવા આવ્યા. વિચાર કરો. એટલે હું કહું છું આપણે મુમુક્ષુ છીએ ને, આપણા હૃદયમાં પડેલા આસુર ભાવ અને દૈવી ભાવને ઓળખજો, ઓળખી રાખવા પડશે મારે ને તમારે. ભલા થઈને આપણા આસુર ભાવને પોષણ મળી જાય એવો કોઈ અસુર આપણને ક્યાંય ના ભટકી જાય એની સાવધાની આપણે અવશ્ય રાખવી. આપણે મુક્ત દશાને જ્યાં સુધી ન પામી જઈએ ત્યાં સુધી બહુ સાવધાન રહેવું પડે. શ્રીજી મહારાજની દીક્ષા આપેલા શ્રીજી મહારાજ નંદ જેની પાછળ લાગ્યું એને લેવા માટે યમદૂતો આવ્યા. પછી એક જમે બીજાને કહ્યું, ઓલ્યો નિર્વિકારાનંદ પરંતુ તે નિર્મળાનંદ સ્વામીની બાજુમાં બેઠો છે, ત્યાં સુધી તેને લેવાશે નહીં, એની પાસેથી ઊભો થઈને દૂર જાય તો તેને જમપુરીમાં લઈ જઈએ. આ વાત નિર્વિકારાનંદે સાંભળી અને યમદૂતોને પણ જોયા, તેથી ત્યાંથી ઉઠ્યો નહીં. જે બીમાર સ્વામી થયા હતા એના ખાટલે, જેનો દ્રોહ કર્યો છે એના ખાટલા પાસે બેઠા, સાંભળે છે કે આની પાસે બેઠો છું એટલે મને નથી લેતા, ઉઠ્યો નહીં ત્યાંથી. પણ પેશાબ કરવાનું થયું તો પણ જમને જોઈને નિર્મળાનંદ સ્વામીની પથારી પાસે આખી રાત્રિ બેસી રહ્યો. સવાર થવા આવ્યું ત્યારે યમદૂતો સંતાઈ ગયા અને નિર્વિકારાનંદ પેશાબ કરવા ગયો ત્યાં તો પેલા દૂતો ત્યાં આવ્યા, જીવને ઉપાડી લીધો. ઉપદેશામૃતની 89મી વાત છે આ. માટે સાવધાની. કલ્યાણના માર્ગે આપણે ચાલેલા છીએ, ભગવાનને મોટાને મળેલા છે, એટલે બેફામ આપણાથી ન વર્તાય, બેફામ ન વર્તાય, બેફામ ન બોલાય, બેફામ આપણી ક્રિયા ના થવી જોઈએ. ગમે તે વસ્તુ સાંભળી લઈએ અને ગમે તે વસ્તુ બોલવા લાગીએ એવું ના થવું જોઈએ, ગમે એમ વર્તવા લાગીએ ના થવું જોઈએ. ભગવાનને મોટાને મળ્યા છે પરંતુ જો બટન ઊંધા ડબાઈ ગયા, બટન ઊંધા ડબાઈ જાય, કલ્યાણ બગડી જાય. ઇલેક્ટ્રિસિટી તો ઇલેક્ટ્રિસિટી જ છે, પણ છેડા જો ઊંધા જોઈન્ટ થઈ જાય તો ભડાકા થઈ જાય. જે ઇલેક્ટ્રિસિટી લાઇટ આપે છે, જે ઇલેક્ટ્રિસિટી ફ્રીજમાં ઠંડુ પાણી કરી આપે છે, જે ઇલેક્ટ્રિસિટી આપણને એસીને હીટિંગ આપે છે, એના જો વાયરો જો ઊંધા જોઈન્ટ થઈ જાય તો ભડાકાન ધુમાડા થાય, બાકી બીજું કાંઈ ના થાય. એમ મહારાજને મોટા મળ્યા હોય. પરંતુ જો આપણા બટન ઊંધા ડબાઈ ગયા, આપણે જો અંતરદૃષ્ટિ કરીને વર્તવાનું છોડીને જો બાહ્ય દૃષ્ટિવાળા થઈ ગયા, વિવેકને ચૂકી ગયા, તો 100% વિસ્ફોટ અને ભડાકા આપણા કલ્યાણના માર્ગની અંદર અવશ્ય થાય. માટે શ્રીજી મહારાજ આપણને ચેતવે છે.
તેમને પારખવા માટે અમે નિયમોની એક રીત ચલાવી છે. મહારાજ કે આવા સંતોના આવા જે ભક્તો હોય ને કે જે અસુર હોય એને ઓળખવા માટેની અમે એક રીત ચલાવી છે. તે નિયમોની રીતને જ્યારે વિચારવામાં આવે ત્યારે હરિભક્તના રૂપમાં રહેલો અસુર ઓળખાઈ જાય. સત્સંગમાં અમે તે ભિન્ન ભિન્ન રીતે ઓળખાઈ જાય એવા નિયમ કર્યા છે. નિયમમાં જે વર્તે તે હરિભગત છે, તે જ સંત છે, અને જે નિયમોને તજી દે છે તે મોટા બળવાન અસુર છે. અમારો જે પ્રતાપ કહેવાય છે તે બધો અમે નિયમમાં રાખ્યો છે, મૂક્યો છે. નિયમ પાડવા ઉપરથી દેખાય આવે કે આ હરિભગત છે અને આ દૈત્ય છે. સમાધિનિષ્ઠ અને બ્રહ્મવેતા હોય એવા સંતો ભક્તો કોણ? તો જે દ્રઢ નિયમ રાખતા હોય તેવા સંતો ભક્તોને સમાધિનિષ્ઠ કે બ્રહ્મવેતા જાણવા, અને જે નિયમો પાડે નહીં અને જેને પરમેશ્વરના સ્વરૂપનો નિશ્ચય ન હોય એ બેને તો વિમુખ જાણવા ને અસુર જાણવા. જેમાં નિયમ ના હોય અને જેમાં નિશ્ચય ના હોય એને મહારાજ કે અસુર જાણવા. જેવા જેના નિયમ હોય એ પ્રમાણે સૌએ તત્પર થઈને વર્તવું. નિયમ અને નિશ્ચયમાં કોઈ દંભ ન રહી શકે. જેનું જેવું અંતર હોય તે કળાઈ જાય તે માટે જ અમે આ નિયમ બાંધ્યા છે. અમારા આ નિયમો બધાનો મોક્ષ કરવા માટેની ચરમ સીમા છે. ત્યારે સૌ હરિભક્તો મનમાં ઘણું રાજી થઈને બોલ્યા, આપ શ્રીહરિ તો મહાન સમર્થ છો, અમે તો જીવ છીએ, અલ્પ ગણાઈએ. આપ ભૂત ભવિષ્ય અને વર્તમાન બધું જાણો છો. અમારા સૌનું હિત કરવા માટે પ્રગટ થયેલા આપ તો સાક્ષાત પરમેશ્વર છો. હરિભક્તો કે પ્રભુ, અમને કાંઈ બહુ જાજી ખબર પડે નહીં, પણ બસ હવે તમારા આશરે બેઠા છે. અમારે કોનો સંગ કરવો, કોની પાસે બેસવું, શું કરવું, તમે અમારું બધું હિત જાણો છો, અમને કહેજો. તમે ભૂત ભવિષ્ય અને વર્તમાન બધાને જાણો છો. પછી શ્રીહરિ હરિભક્તોને સાથે લઈને સૌ સંતો હરિભક્તો મનમાં ઘણો જ ઉમંગ રાખીને રસ્તે ચાલતા હતા. હરિભક્તો બધા પોતપોતાની બળદગાડીમાં બેઠા અને લગ્નની જાનમાં જેમ ગીત ગવાય તેમ પ્રગટ ભગવાનના કીર્તન ગાવા લાગ્યા. બધાએ ભગવાનના કીર્તનો ગાવા લાગ્યા. ચાલતા રસ્તામાં એક ગામ આવ્યું, ત્યાં ગામની બહાર મુકામ કર્યો. પોતપોતાના ગામના હરિભક્તોએ ભેળા મળીને બ્રાહ્મણની પાસે થાળ બનાવડાવ્યો. હરિભક્તો પોતપોતાને ચોકે શ્રીહરિને બોલાવીને થાળ જમાડતા, કેસરયુક્ત ચંદનની અર્ચા કરીને પૂજા કરતા, ફૂલના હાર અને તોરા પહેરવતા, બાજુબંધ બાંધતા. પ્રથમ ભુજના જેટલા ચોકા હતા ત્યાં શ્રીહરિ થાળ જમ્યા. હરિભક્તોએ થાળ દીઠ પાંચ પાંચ સંતોને ઘણા હેતથી જમાડ્યા. એક થાળ આપે એટલે મહારાજની ભેગા પાંચ સંતો, દરેક ભુજના હરિભક્તોએ એક એક ચોકે પાંચ પાંચ સંતોને જમાડ્યા. તે રીતે જે શસ્ત્રધારી દરબારો સંન્યાસી બ્રહ્મચારીઓ હતા તેમને પણ જમાડ્યા. પછી શ્રીહરિને ઊંચા આસન ઉપર બેસાડી પૂજા કરીને આરતી ઉતારી. તે બધા હરિભક્તો જેટલા દિવસ શ્રીહરિની સાથે રહ્યા તેટલા દિવસ રોજ શ્રીહરિને પૂજતા, વિપ્ર પાસે નિત્ય થાળ કરાવી પ્રેમથી શ્રીહરિ અને સંતોને જમાડતા. આ બધા હરિભક્તો હવે નારાયણ સરોવરે જવા નીકળી છે ને સવારી, તેમ રસ્તામાં મહારાજને સંતોને જમાડતા જમાડતા જાય છે. રોજ બધા રસોઈ આપે નવી નવી, જેની જેવી રુચિ હોય તેઓ રોજ થાળ કરાવતા. કોઈને મોતીચૂરની, કોઈને મોતૈયાની, કોઈને ચૂરમાના લાડુની, કોઈને બરફીની, કોઈને જલેબીની, કોઈને પેંડાની, જેવી રુચિ એવો થાળ કરાવે. એવું જોઈને આપણને ભાવતું એવો થાળ કરાવવાની વધારે મજા આવે ને, કારણ કે પ્રસાદ મળે તો ભાવતું હોય એવું મળે. એટલે એવું જ કહેવું પડે ને કે પૂરણપોળીનો થાળ કરજો તો અમને મળે એક બે વરી. એટલે જેવું ભાવે એવું કે, અત્યારે તો હવે તો આવે થોડા સમય જશે ને પછી તો કહેશે પીઝાની રસોઈ, પીઝાની રસોઈ આવી જવાની છે. આ બધી રસોઈ બંધ થઈ જાય પછી તો પાછલી પેઢી તો એવી જ આવવાની ને. 70 વર્ષના દાદાઓને પીઝા ભાવતા થઈ જાય તો પછી તો પાછલી પેઢી તો એ જ રસોઈ દેવાની છે ને. જેની જેવી રુચિ હોય તેવો રોજ થાળ કરાવતા. થાળ કરીને શ્રીહરિ અને સંતોને જમાડવા તે કરોડો અશ્વમેઘ યજ્ઞ કરતા પણ ભારે યજ્ઞ છે. લો, કરોડો અશ્વમેઘ યજ્ઞ કરો, અશ્વમેધ યજ્ઞ કરો, અને એની સામે ભગવાન અને ભગવાનના સંતોને જમાડીએ તો એ કરોડ ગણો અશ્વમેધ યજ્ઞનું ફળ એનાથી મળે છે. એવું મનમાં વિચારીને હરિભક્તો નિત્ય યજ્ઞ કરતા. આ એક યજ્ઞ છે, ભગવાનને સાધુને જમાડવા એ યજ્ઞ છે, બહુ મોટો યજ્ઞ છે. આખી પૃથ્વીમાં ઘોડો ફેરવવા નહીં જવાનો, ફળિયામાં જ ફેરવી લેવાનો. ફળિયામાં ફેરવો ને આખો અશ્વમેધ યજ્ઞ થઈ ગયો. આ જ ભગવાનને ભગવાનના સંતો ભક્તોને જમાડવા. પ્રગટ પુરુષોત્તમ શ્રીહરિ જે અન્ન જમે છે તે જ બધા યજ્ઞોમાં મહાન યજ્ઞ છે. યજ્ઞની આહુતિઓ દેવતાઓને જાય, અને આ તો સ્વયં પરમાત્મા પરબ્રહ્મ પોતે જમે. એક જમે જમ્યા સૌ બધાય તૃપ્ત થઈ જાય ભગવાન જમે એટલે.
તેના સમાન બીજો કોઈ યજ્ઞ કહેવાય નહીં. તે યજ્ઞ તો સર્વોપરી યજ્ઞ કહેવાય. બીજે દિવસે સમુદ્રના કિનારે રહેલા નારાયણ સરે શ્રીહરિ આવી ગયા. તેની આસપાસમાં વનવૃક્ષનો કોઈ પાર ન હતો. વૃક્ષો ઉપર રહેનારા વિવિધ પ્રકારના પંખીઓ કોલાહલ કરતા હતા. એ વખતે દક્ષ પ્રજાપતિના મહાન તપસ્વી 11,000 પુત્રો હતા. તે બધા શ્રીહરિની સન્મુખ આવ્યા. તપ કરતા હતા દક્ષ પ્રજાપતિના 11,000 પુત્રો ન્યા. તે બધા સિદ્ધગતિને પામેલા હતા, બીજાને ના દેખાય. તેઓ શ્રીહરિના ચરણોમાં પડ્યા. ગદગદ કંઠ થઈને બોલ્યા, આપના દર્શન કરવા માટે જ અમે અહીંયા તપ કરીએ છીએ. આત્યંતિક મોક્ષને મેળવવા તપ કરતા અમને ઘણા યુગ વીતી ગયા. જીવના સાચા હિતકારી આપ અમને અત્યારે મળ્યા, તેથી અમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ ગઈ. 11,000 પુત્રોનું કલ્યાણ મહારાજે કર્યું. આત્યંતિક કલ્યાણ તો એક શ્રીજી મહારાજ આપી શકે. 8 અવતારો થયા, ભવિષ્યમાં ગમે એટલા અવતારો થશે, પણ આત્યંતિક કલ્યાણના દાતા, આત્યંતિક કલ્યાણ એક અક્ષરધામના અધિપતિ ભગવાન સ્વામિનારાયણનું આપેલું મળે છે. હવે જેવી આપની ઈચ્છા હોય તેમ આપ જ્યાં અમને રાખશો ત્યાં અમે રહેશું. પૂર્વે ઘણા અવતાર થયા છે, પણ તમારા સમાન સમર્થ અવતાર કોઈ થયો નથી. આ દક્ષ પ્રજાપતિના 11,000 છોકરાઓએ કીધું નારાયણ સરોવરના કિનારે, પૂર્વે ઘણા અવતાર થયા છે, પણ તમારા સમાન સમર્થ અવતાર કોઈ થયો નથી. આધારાનંદ સ્વામી આ ગ્રંથ લખ્યો છે ને, એ એક આટલું જ વાક્ય સિદ્ધ કરવા માટે સ્વામીએ 59 વર્ષની ઉંમરે ધ્રુજતા હાથે આંખોનો પ્રકાશ જ્યારે ક્ષીણ થઈ ગયો છે તે સમયે, જે સમયે હાથ ધ્રુજે છે, સ્વામીને બીમારી રહે છે, એ સમયે સ્વામી આ ગ્રંથ લખ્યો છે. આ એક જ વાક્યને સિદ્ધ કરવા માટે, તમારા સમાન સમર્થ અવતાર કોઈ થયો નથી. આ એક વાક્ય માટે આ મહાપુરુષનો દાખલો તો જુઓ, એક જ વાક્ય માટે આટલું જ આ મહાપુરુષને પીવડાવવું જ, બીજું કાંઈ કરાવવું નથી. આટલું કરવા માટે એને પોતાની આટલી ઉંમરમાં આવડો મોટો ગ્રંથ લખ્યો. 59 વર્ષે તો શરૂઆત કરી. હવે મારા ને તમારા દાખલા કેટલા, આપણે ભગવાનને રાજી કરવા માટેનો શું દાખલો આ મોટા પુરુષે કર્યો ને, એ દાખલાને સેજ ખાલી લગરી કે તલના દાણા જેટલો સાર્થક કરીએ ને, એમાં આપણું કામ તો પૂરું થઈ જાય કલ્યાણનું. તલના દાણા જેટલું આ મોટાના દાખલાને સાર્થક કરવાનો. આપણે દાખલો શું કરવાના, દાખલો તો કરી ગયા ને, આજે મોટા મોટા છે ને એ દાખલો કરે છે. આપણે તો ખાલી એના દાખલાની અંદર ઓગળી જવાનું છે, હરખે હરખા. એક બાજુનો પાર્ટ રહે નહીં, હરખા ઓગળી જઈએ ને અંદર, એવા થવાનું. પેલી સુગર પ્લાસ્ટિકની હોય તો ના ઓગળે, પણ સાચી હોય તો ઓગળી જાય ને. એમ દૈવી ભાગ છે ને એ ઓગળી જાય. આસુર ભાવ છે ને પ્લાસ્ટિકની સુગર જેવો છે, એ ના રહે, અને દૈવીપણું રહે. સહેજે સહેજે ભગવાન, ભગવાનના મોટા પુરુષો, ભગવાનના સંતો ભક્તો, અહો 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 ભાવથી એમાં ઓગળીને પૂરું કરી દઈએ એટલે મોટાના દાખલા સાર્થક થઈ જાય. સ્વામી અહીં લખે છે કે આવી રીતે આ 10,000 પુત્રોએ અહીં સ્તુતિ કરી છે કે તમારા સમાન સમર્થ અવતાર કોઈ થયો નથી. મહારાજ નારાયણ સરોવરના કિનારે આ પુત્રોને અહીંયા આગળ દક્ષના 11,000 પુત્રોને મળ્યા છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતાનંદ સાગરના પંચમપુરમાં શ્રીહરિ કાળા તળાવથી નારાયણસર યાત્રા નિમિત્તે પધાર્યા, એ નામે 42મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજની જય.